ગઈકાલ સાંજના 5 વાગ્યાથી આજના 5 વાગ્યા સુધી 24 કલાકની અંદર જે કુલ પોઝિટિવ કેસીસ આવ્યા છે 191, આજે જે સારવાર લેતા હતા એ પૈકી 15 લોકોનું મૃત્યુ થયું છે અને આજે 7 જેટલા લોકો જે કોવિડ 2019ની ટ્રીટમેન્ટ લેતા હતા, ચિકિત્સા લેતા હતા, એ સાજા થઈને પાછા ગયા છે. હવે આનું જે 191 કેસીસ છે એનું ડિસ્ટ્રિક્ટ વાઇઝ બ્રેકઅપ એ પ્રમાણે છે કે અમદાવાદમાં 169, સુરતમાં 6, વડોદરામાં 5, આણંદમાં 3, ગાંધીનગર 1, ભાવનગરમાં 2, બોટાદ 1, પંચમહાલ 3 અને વલસાડ 1, એમ કરીને 191. હવે અત્યાર સુધીના કુલ જે પોઝિટિવ દર્દી થયા છે એનું અંક 2815, 2815, અને એ પૈકી જેટલા ડિસ્ચાર્જ થઈને ઘરે ગયા છે બધા મળીને 265, અને જેટલા લોકો અત્યારે હોસ્પિટલમાં ચિકિત્સા હેઠળ છે, સારવાર હેઠળ છે, એને એક્ટિવ કહીએ છીએ, એમાંથી 2394 લોકો સ્ટેબલ છે અને 29, એટલે 29 જેટલા લોકો છે જે વેન્ટિલેટર પર છે. પછી અત્યાર સુધીના જે કુલ ટેસ્ટ આપણે કર્યા છે 43,822, અને એમાંથી એટલે 43,822 ટેસ્ટ આપણે કર્યા, એમાંથી જે પોઝિટિવ ટેસ્ટ આવ્યા છે 2815, એ સિવાયના તમામ ટેસ્ટ નેગેટિવ આવ્યા છે. આજે ગઈકાલ સાંજના 5 વાગ્યાથી લઈને અત્યાર સુધી એટલે કે 24 કલાકમાં જે લોકો સારવાર દરમિયાન જેમનું મૃત્યુ થયું છે એ લોકોની ટોટલ ડિસ્ક્રિપ્શન આ રીતે છે. અમદાવાદના મોટા ભાગના છે, એક્સેપ્ટ વન, એક સુરતના એક મહિલા છે 53, બાકી તમામ લોકો અમદાવાદના છે. એક 67 વર્ષના મહિલા, એક 59 વર્ષના મહિલા, એક 70 વર્ષના પુરુષ, એક 60 વર્ષના પુરુષ, એક 67 વર્ષના પુરુષ, એક 58 વર્ષના પુરુષ, એક 17 વર્ષના મહિલા, એક 59 વર્ષના પુરુષ, એક 90 વર્ષના મહિલા, એક 65 વર્ષના પુરુષ, એક 66 વર્ષના મહિલા, એક 57 વર્ષના મહિલા, એક 63 વર્ષના પુરુષ, એક 72 વર્ષના એક મહિલા અને એક સુરતના 53 વર્ષના મહિલા. અને આમાં પણ આપણે જોઈએ તો મોટાભાગના લોકોને, જેને આપણે કહીએ બીજી અનેક બીમારીઓ, હાઇપરટેન્શન, બહુ હાઈ શુગર, ડાયાબિટીસ, એ રીતની અલગ અલગ હૃદયની બીમારી, આ પ્રકારની અલગ અલગ કોમોર્બિડ કન્ડિશન્સ પણ જોવા મળી છે. આજે જે લોકો ડિસ્ચાર્જ થઈને ઘરે પાછા ગયા છે, આણંદ જિલ્લાના કુલ 4 જણ, એમાંથી 3 પુરુષ અને 1 મહિલા, સુરતના 2 જણ, 1 પુરુષ 1 મહિલા, દાહોદના 1 વ્યક્તિ 1 મહિલા, એમ કરીને કુલ 7 લોકો છે કે જે આજે ડિસ્ચાર્જ થઈને ઘરે ગયા છે. હવે એરિયાઝ લોકેશન્સની વાત કરીએ તો અમદાવાદમાં જ્યાં જ્યાંથી આ કેસીસ આવ્યા છે, દરિયાપુર, ઈસનપુર, ગોમતીપુર, વસ્ત્રાલ, મણિનગર, રખિયાલ, નારોલ, નિકોલ, બાપુનગર, કાલુપુર, ખાડિયા, ચાંદલોડિયા, ઘાટલોડિયા, વેજલપુર, થલતેજ, રાણી અને દાણી લીમડા, એટલે આ બધા વિસ્તારોથી આ પોઝિટિવ કેસીસ આવ્યા છે. આ સિવાય આપણે જે અત્યાર સુધી એટલે 23મી સુધી જે કુલ ઉકાળાના જે ડોઝ છે, 1,18,37,010 ડોઝ ઉકાળા આપણે લોકોને આપ્યા છે રોગ પ્રતિકારક શક્તિ માટે. સમશમની વટી 3,08,028 જેટલી ડોઝ આપી છે અને હોમિયોપેથીમાં આર્સેનિકમ આલ્બમ 82,71,447 લોકોને આપી છે. આ રીતે આજે અલગ અલગ
આયુર્વેદના જે ઔષધિનું જે વિગત છે એ પણ આપણે અલગ અલગ લોકોને સરસપુર, કાલુપુર એવા બધા વિસ્તારોમાં પણ એ આપણે એક શરૂ કરી છે કોવિડ યોદ્ધા દ્વારા, જેથી કે લોકોની રોગ પ્રતિકારક શક્તિ વધે. આ રીતની વિગત છે આજે. નમસ્કાર.